ઘટનાઓ એટલી નિરંતર બન્યા કરે છે અને કેટલીક શુભ હોય, કેટલીક અશુભ હોય. અશુભ બી છોડો, કેટલીક આપણી ગમતી સંવેદનાઓ હોય, કેટલીક આપણી અણગમતી સંવેદના હોય. મારા હૃદયમાં વધારે શત્રુઓ રાખવા છે કે મિત્રો રાખવા છે, તો મારા હૃદયની શુદ્ધિ રહેશે. સો ઇન ધ મોર્નિંગ આઈ વોઝ સાયકલિંગ ફોર 45 મિનિટ્સ. બધું વહેલું થઈ ગયું તો આઈ હેડ ફિનિશ્ડ માય ભક્તિ, ધ્યાન, એવરીથિંગ. આજનું બધું જ આઈ હેડ ફિનિશ્ડ બિફોર 5:15. હવે કરું છું તો ચાલો સાયકલ પર ચડીએ. હવે પેલું વેઇંગ સ્કેલ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ થિંગ નાઉ. તો અચાનક હું વિચારતો હતો, તારા હૃદયમાં શત્રુઓ વધારે છે કે મિત્રો? મિત્રો વધારે હોય તો તારા હૃદય એકદમ આમ ફૂલફિલમેન્ટની ફિલિંગમાં હશે. આ મને કેટલો ચાહે છે, આ મને કેટલો સારી રીતે આ હેલ્પ કરે છે, આને શત્રુ આમ કેમ કરે છે, આવું આને ન કરવું જોઈએ. કઈ મેમરીઝ મારે ડિલીટ કરવી છે, કઈ મેમરીઝ મારે સેવ કરવી છે. તો મેં સેવ જ એવી બધી કરી છે. ઘટનાઓ તો બધે પ્રકારની બની છે, પણ મેં સેવ એટલી કરી છે કે જ્યારે હું ખોલું છું તો બધું પોઝિટિવ જ નીકળે છે. આ મેં બહુ મદદ કરી ને, આને આમ કર્યું ને, આ કેટલું સરસ પ્રેમપૂર્વક મારી સાથે એ કર્યું બધું. સો તમારે નક્કી કરવું, ચિત્ત શુદ્ધિ માટે અશુદ્ધતાનો સંવર કરવો પડશે. તાત્વિક ભાષામાં બોલો, ડોન્ટ લેટ ઇટ એન્ટર યોર હાઉસ, લેટ ઇટ બી આઉટસાઇડ યોર હાઉસ, આઉટસાઇડ યોર હાર્ટ. So I gave a good sadhana to Nemiji, I think, before we were coming for the satsang on Saturday. નેમ, તું બધાને ખુશ ન કરી શકે તો વાંધો નહીં. એક સંકલ્પ કર, તારે બધાથી ખુશ રહેવું. બધાને સુખ કરવામાં છે ને ઘણા લિમિટેશન છે, પણ બધાથી ખુશ છું આટલું કરી શકે. બિકોઝ આ આખું ધ બોલ ઇઝ ઇન યોર કોર્ટ, કે હું બધાથી ખુશ છું. બધાની જુદી જુદી મતિ છે, જુદો જુદો નેચર છે, જુદી જુદી પ્રકૃતિ છે, જુદી જુદી હેબિટ છે, પણ હું ખુશ છું. બધાને ખુશ કરવાનો આપણો પ્રયત્ન હોવો જોઈએ, પણ એમાં અમુક કાર્મિક ફેક્ટર, ઋણાનુબંધ ફેક્ટર, આ બધા ઘણા ફેક્ટર્સ આવશે કે આપણે કરવા જઈએ પણ પેલાને ઓછું જ આવે. સો વી કાન્ટ ગો ઓન ડાઉટિંગ આવરસેલ્ફ એવરી ટાઈમ, હું ક્યાં ખોટો છું, ક્યાં ખોટો. અમુક વાર આપણું બેસ્ટ કરીને પછી છોડી દેવું કે અમુક પૂર્વનું અમુક લેવડ દેવડ હશે તો આટલી સાકર નાખી તો બી ગળ્યું જ થતું નથી સંબંધ. સંબંધમાં સ્વીટનેસ નથી આવતી. પણ તું બધાથી ખુશ છે તો આઈ થિંક યુ હેવ ડન યોર જોબ. So how is this sadhana? So beautiful. This you can do. I can have complaints for નેમીજી આમ કેમ કરે છે, મૌલિકજી આમ કેમ કરે છે, કોઠારી આમ કેમ કરે છે, અભયભાઈ આમ કેમ કરે. And I know કે કોઈ સર્વજ્ઞ નથી આ ચારમાં, રાઈટ? એ પણ કે છે, માને છે કે નહીં આઈ ડોન્ટ નો, કે હું તો દોષ અનંતનું. એક જાણવું એક ચીજ છે ને માનવું એક ચીજ છે. સો સમટાઈમ્સ ધ મૂડ્સ ઓવરટેક યોર બુદ્ધિ એન્ડ પછી ખબર પડે ભૂલ કર્યા પછી. બટ જેમ જેમ સત્સંગની આયુ વધે તેમ તેમ દરેક ભૂલો અક્ષમ્ય બનતી જાય. સો આઈ કેન હેવ complaints. And I said, I'm happy with whatever Nemiji has to offer to me in his with his limitations. I'm happy. So I can always say कि मैं खुश हूं सबसे. Maybe मैं खुश नहीं कर सका सबको, लेकिन मैं सबसे खुश हूं. So I said, at least work on this part. This will help you. So I said, let me share it with you. सबसे खुश रहना, જીવનના અંત સુધી મહેનત કરતા રહેજો. કમ્પ્લેનિંગની વાત જ નહીં આવે. So when I was going to Dubai, I heard someone talking. So someone behind me was talking, અને એટલું loudly talk કરતા. I didn't want to hear, but something interesting I heard. એક જણ બીજાને કહેતો હતો, ગુજ્જુ જ હતા, એ કે કરડે છે માકડ ને મારીએ છે મેટ્રેસ.
તમે જોજો કોઈ માકડ કે મચ્છર કરડે, તમે આજુબાજુ મેટ્રેસને મારશો અને સંતોષ માનશો, પણ મેટ્રેસને ઠોકીને કંઈ થયું નથી ને માકડને ઠોકવાનું નથી. સો આટલું બધું આમ તેમ કરવાની કંઈ જરૂર નથી. પણ દુઃખી કરે છે તમારો દોષ અને તમે બોમ્બાર્ડમેન્ટ કરો છો બીજે. કરડે છે માકડ, મારો છો મેટ્રેસને. કરડે છે તમારો દોષ અને એ દોષ જેનાથી જે નિમિત્ત સામે હોય એના ઉપર તમારો બધો રોષ નીકળે છે. તો મને આ વાત ગમી એટલે હું કાનમાં નાખવાનો જ હતો, બધું સાંભળવા ત્યાં દે આર ટોકિંગ સમથિંગ ફિલોસોફિકલ. અને બે વાત કરી હતી, એક આ વાત કરી અને બીજી બે વાત કરી હતી. આઈ રોટ ઇટ ડાઉન ઇન માય ડાયરી કે આઈ લર્ન સમથિંગ ટુડે. સેકન્ડ બહુ સરસ બોલ્યા. I don't know, they were businessmen or in relationships or something, I don't know, but they were talking of someone whom I don't know. કે દોડે છે ઘોડો રેસમાં, દોડે છે ઘોડો અને જીતે છે માલિક. રેસમાં તો એવું જ થાય ને, હા, પેલો આમ કરે કે ઓ આઈ વન, પણ એકચ્યુઅલી હી હેઝ નોટ ડન, હી ઇઝ જસ્ટ સિટિંગ. અને દોડે છે ઘોડો તો એને કઈ અવોર્ડ અપાતો નથી કે એને કઈ પૈસા મળતા નથી. એને તો છેલ્લે હારે તો બી ઘાસ મળે છે, જીતે તો બી ઘાસ મળે છે. સો ડિલીટ શું કરવું ને સેવ શું કરવું એ અંદર જતા પહેલા નક્કી કરી લો કે આ પ્રસંગમાં મારું અપમાન થયું છે કે આ વોટ એવર, આ મારે ડિલીટ કરી દેવું છે. કોઈ બી હિસાબે સામેવાળાને 100% ડિસ્કાઉન્ટ આપીને કે જરા હમણાં એની તબિયત સારી નથી ને એટલે બોલાઈ ગયું, અથવા તો જરા સ્ટ્રેસ વધારે છે ને એટલે બોલાઈ ગયું, અને મનમાં એવું કાંઈ છે નહીં, એમ કરીને ડિલીટ કરી. જે સેવ કરવું આજે એવું લાગે કેવો મૈત્રી ભાવ છે, કેવો પ્રમોદ ભાવ છે, મારામાં કોઈ ગુણ મને નથી દેખાતા પણ સામેવાળાને કેટલા ગુણો મારામાં દેખાય, તો આ સેવ કરી દો. આ પદ્ધતિથી જશો તો ચિત્ત શુદ્ધિ અનાયાસે થશે. અને ચિત્ત શુદ્ધિ થશે એટલે તમે જે અનુષ્ઠાન કરશો ને એમાં સ્થિરતા આવશે.